We have discussed many things yesterday. We have also write code for simple application. Let me revise all things to you. Okay, आ बधी ज वस्तु हूँ तमने revise करी दो अहीं. Okay, so this is the code. Let me present my screen so you would be able to see the code on my editor window. So now my screen is visible to all. Okay friends, yeah, this is my text editor, that is Sublime. ओके नाउ सी गई काले जे कर्यू तू मित्रों एनी तमने एक पाछी याद आपी दऊं जेथी करीने ए तमने ताजू थई जाए गई कालनु कोडिंग. आपणे सौप्रथम एक व्यू पेज बनाव्यू कि ज्यां आपणे क्लाइंट पासेथी अमुक माहिती इनपुट लईए छीए, बराबर. अने ए जे माहिती इनपुट लेवी छे एना माटे आपणे फॉर्मनो उपयोग कर्यो छे. ओके फॉर्म टाइटल आप्यु छे, फॉर्म में सबमिशन मेथड पोस्ट राखी छे मित्रों, एटले जेम हिनाबेने कीधु आपणे CSRF टोकन एड करवू पड़े तो ए कर्यु छे आपणे. ब्लेड डायरेक्टिव CSRF देन पोस्ट इज द सबमिशन मेथड एक्शन. आ फॉर्म ज्यारे सबमिट थाय तो एक्शन एटले के कयो URL रन थवो जोईए ए अपलोड फाइल. वन मोर थिंग, हियर वी आर आस्किंग क्लाइंट टू एंटर हिज नेम. ओके एना माटे टेक्स्ट एलिमेंट लीधो छे TXT नेम, एनु नाम छे एन कैपिटल छे. सिलेक्ट योर प्रोफाइल पिक्चर, वी आर आस्किंग क्लाइंट टू अपलोड हिज फोटो एंड फॉर देट वी हैव मेन्शन द टाइप एज फाइल. सो वेन वी आर यूजिंग फाइल टाइप एलिमेंट वी शूड यूज एनक्रिप्शन टाइप इज इक्वल टू मल्टीपार्ट एंड फॉर्म डेटा इन अवर फॉर्म. फाइनली सबमिट बटन इज देयर. सो लेट्स लुक एट दिस URL अपलोड फाइल. सो लेट्स गो टू द web.php पेज. कंटिन्यू एले वच्चे ब्रेक हशे. ओके सो यस दिस इज द web.php पेज एंड सी हियर यू कैन सी दैट आई हैव डिफाइन टू रूट्स फॉर दिस पर्पज, दैट इज अपलोडिंग फाइल. इफ यू कैन सी हियर बोथ दिस URLs आर सिमिलर बट देर इज अ डिफरेंस एंड द डिफरेंस इज दैट फॉर वन रूट आई हैव मेंशनड पोस्ट रूट. Post request, that is the if the request arrives in form of post submission, then if it is upload file, then go to the file upload controller @ save file. એનો મતલબ શું કે જો આ પ્રકારનો URL આવે upload file અને request નો પ્રકાર post હોય તો file upload controller @ save file. It means file upload controller આપણો controller class છે, એની મેથડ કોલ થવી જોઈએ સેવ ફાઇલ. ફાઇન. ઓકે ને જે બીજું URL ડિફાઇન કર્યું છે આપણે રૂટ, દેટ ઇઝ ગેટ રૂટ ગેટ, દેટ ઇઝ ગેટ મેથડ, દેન દેટ ઇઝ ક્લોઝર, રિટર્ન વ્યૂ, યુઝર પ્રોફાઇલ. ઓકે યુઝર પ્રોફાઇલ દેટ ઇઝ અ બ્લેડ પેજ કે જેનું કોડિંગ આપણે હમણાં જોયું. આ જે ફોર્મ છે જે બનાવ્યું આપણે એને એક વ્યૂ પેજની અંદર આપણે મૂક્યું છે. એ વ્યૂ પેજ એટલે કે બ્લેડ પેજનું નામ છે યુઝર પ્રોફાઇલ. તો આ પ્રકારની રિક્વેસ્ટ આવે ગેટ એટલે કે એડ્રેસ બારમાં ડાયરેક્ટલી આપણે ટાઈપ કરીને લખીએ localhost /v4u/public/upload file એન્ટર, એટલે એન્ટર મારવાથી જે રિક્વેસ્ટ જનરેટ થાય છે દેટ ઇઝ ગેટ રિક્વેસ્ટ. અને URL કયો નાખ્યો આપણે અપલોડ ફાઇલ. તો ત્યારે શું થશે, યુઝર પ્રોફાઇલ નામનું જે આપણું પેજ છે ક્લાયન્ટ સમક્ષ જશે. ઓકે હવે આ ફોર્મ જ્યારે સબમિટ થાય તો આપણું કંટ્રોલર છે ફાઇલ અપલોડ કંટ્રોલર એ
इनिशिएट थशे अने एनी सेव फाइल मेथड कॉल थशे ज्यां आपणे सौ प्रथम चेक कर्यु छे के आवेली रिक्वेस्ट में फाइल अपलोड थयेली छे के नहीं। फाइल एलिमेंट जे छे आपणो मित्रो एनुं नाम आपणे आप्युं छे प्रोफाइल पिक्चर, एटले आपणे चेक कर्युं के प्रोफाइल पिक्चर जो होय तो मैसेज आप्यो छे फाइल अपलोडेड सक्सेसफुली। पछी पाछू आपणे ए फाइलनी खराई करवी छे के जो शूँ ए सक्सेसफुली अपलोड थई गई छे। ओके, सो फॉर देट आपणे शूँ कर्युं के आवेली रिक्वेस्टमां जे फाइल एलिमेंट छे के जेनुं नाम प्रोफाइल पिक्चर छे एनो रेफरन्स एक वेरिएबलमां स्टोर कर्यो, फाइल नामनो वेरिएबल डिफाइन कर्यो अहींया रिक्वेस्ट फाइल। रिक्वेस्ट ऑब्जेक्टनी आ मेथड छे फाइल, ओके, के जेमां आपणे आर्ग्युमेंट पास करीए छीए पेरामीटर नेम अने आपणे रिटर्न करे छे अपलोडेड फाइल क्लासनो ऑब्जेक्ट। હવે એ ઓબ્જેક્ટ દ્વારા મેથડ કોલ કરી છે ઇઝ વેલિડ, પછી એના વિશેની અલગ અલગ માહિતી આપણે રસપ્રદ માહિતી રિટ્રીવ કરી છે, ગેસ એક્સટેન્શન, માઇમ ટાઈપ, ગેટ ક્લાયન્ટ ઓરિજિનલ નેમ, ગેટ ક્લાયન્ટ ઓરિજિનલ એક્સટેન્શન, ગેટ ક્લાયન્ટ માઇમ ટાઈપ, ગેસ ક્લાયન્ટ એક્સટેન્શન, ગેટ ક્લાયન્ટ સાઇઝ એન્ડ ગેટ એરર। મિત્રો આ બધી મેથડ્સ છે એ અલગ અલગ કામ માટે ઉપયોગી થાય છે, આપણે કાલે જોઈતું આઉટપુટ પણ, જેમ કે ગેટ खाली गेट माइम टाइप पण मेथड पण छे अने गेट क्लाइंट माइम टाइप पण छे। तो ज्यारे आपणे गेट माइम टाइप यूज करिए तो इंटरनली लार्वेल नु जे मेकेनिज्म छे ए शुं करशे, आवेली फाइलना कंटेंट उपरथी ए फाइलनुं माइम टाइप नक्की करशे। ज्यारे के आपणे गेट क्लाइंट माइम टाइप यूज करिए ने तो ब्राउजरे जे माइम टाइप सेट कर्युं छे ए रिटर्न करशे। एवी ज रीते एक्सटेन्शनमां पण गेट एक्सटेन्शन कॉल करिए आपणे, યસ આ મેથડ કોલ કરીએ ગેસ એક્સટેન્શન, તો શું થાય કે એની રીતે એ કન્ટેન્ટ ઉપરથી આવેલી ફાઇલના કન્ટેન્ટ ઉપરથી એનું એક્સટેન્શન નક્કી કરે, અને ગેસ ક્લાયન્ટ એક્સટેન્શન એટલે કે બ્રાઉઝર દ્વારા જો કંઈ સેટ કરવામાં આવ્યું હોય તો એ રિટ્રીવ કરે, અને એરર મેથડ છે એ એરર આપણે એરર કોડ જો ફાઇલ અપલોડ થવામાં કંઈ ભૂલ રહી ગઈ હોય અથવા તો કોઈ પ્રોબ્લેમ થયો હોય તો આપણે રિટર્ન કરે છે એરર કોડ, અને જો કોઈ એરર ના હોય તો એ ઝીરો હોય છે। તો મિત્રો ચલો આપણે આનું એક આઉટપુટ જોઈ લઈએ, ગઈકાલે આપણે જોયેલું જ છે છતાં પણ આપણે એક વખત આનો પ્રયાસ કરી લઈએ। સ્ટાર્ટ, આઈ એમ સ્ટાર્ટિંગ માય સર્વર, ઓકે, ધેન લોકલ હોસ્ટ સ્લેશ વી ફોર યુ સ્લેશ public slash upload file, okay, the page is in front of us, okay, we are getting the different information about the file, okay friends, so let's move ahead now, we would move towards storing the file, okay। હવે આપણે ફાઇલને સ્ટોર કરવી છે, તો મિત્રો હું આશા રાખું છું કે તમને લોકોને કંઈ કન્ફ્યુઝન નહીં થાય, હું આ જ કંટ્રોલરમાં કોડ લખું છું, બરાબર, આ ઉપરનો જે કોડ છે એ એઝ ઇટ ઇઝ રહેવા દઉં છું, નીચે હું કોડ લખું છું, ઓકે। આપણી પાસે જો ફ્રેન્ડ્સ ફાઇલ નામનો ઓબ્જેક્ટ છે જ, એનો જ હું આગળ ઇસ્તેમાલ કરીશ ફાઇલ, ઓકે, કે જેમાં અપલોડ થયેલી ફાઇલનો રેફરન્સ છે। સૌ પ્રથમ મિત્રો હું શું કરીશ ડોલર ફાઇલ, હવે એ ફાઇલને મારે સ્ટોર કરવી છે, તો સ્ટોર કરવા માટે આપણી પાસે બે મેથડ છે, સોરી આમ તો ત્રણ મેથડ છે, સ્ટોર, સ્ટોર એઝ, સ્ટોર પબ્લિકલી અને સ્ટોર પબ્લિકલી એઝ, એટલે કે ચાર મેથડ આમ તો છે આપણી પાસે। ફાઇલ સ્ટોર, સ્ટોર મેથડ જ્યારે આપણે કોલ કરીએ છીએ તો આપણે એમાં આર્ગ્યુમેન્ટ પાસ કરવાની છે એક ફોલ્ડર, સપોઝ કે અહીંયા હું એક ફોલ્ડરનું નામ પાસ કરું છું પબ્લિક, ઓકે, તો આ મિત્રો શું થશે ખબર છે, ફાઇલ વિલ બી સ્ટોર્ડ ઇન સ્લેશ સ્ટોરેજ સ્લેશ એપ પબ્લિક ફોલ્ડર। આપણા પ્રોજેક્ટમાં સ્ટોરેજ નામનું ફોલ્ડર હોય છે, જો બતાવું તમને, આપણા પ્રોજેક્ટમાં સ્ટોરેજ નામનું ફોલ્ડર હોય છે, ઓકે,
ત્યાં એપ નામનું ફોલ્ડર છે, અહીંયા પબ્લિક નામનું ફોલ્ડર છે, હું રિમૂવ કરી નાખું છું. બરાબર, એ જનરલી બાય ડિફોલ્ટ ના હોય. મેં એપ્લિકેશનને થોડીવાર પહેલાં ટેસ્ટિંગ કર્યું હતું એટલે બની ગયું છે. અત્યારે પબ્લિક નામનું ફોલ્ડર નથી સ્ટોરેજ એપમાં. ઓકે, તો શું થશે? ઇફ પબ્લિક ફોલ્ડર ઓર વોટ એવર ફોલ્ડર, જે પણ નામ આપવું હોય આપી શકીએ, ફોલ્ડર ડઝ નોટ એક્ઝિસ્ટ, ઇટ વિલ બી ક્રિએટેડ. ઓકે, ત્રીજી વાત આપણે ચર્ચા થઈ હતી કે આ રીતે જ્યારે ફાઇલ આપણે અપલોડ કરીને સ્ટોર કરીએ છીએ તો એ ફાઇલનું નામ તો આપણે ક્યાંય લખતા નથી, આપણે ફોલ્ડર લખ્યું છે, પબ્લિક લખ્યું છે, દેટ ઇઝ ધ પાથ. તો એ ફાઇલનું નામ શું રહેશે? તો જ્યારે આપણે એનું નામ મેન્શન નથી કરતા તો એ ફાઇલનું નેમ એક યુનિક આઈડેન્ટિફાયર હશે કે જે લારવેલ તરફથી આપવામાં આવશે. આપણે જાણવું હોય તો આપણે અહીંયા લખી નાખવાનું પાથ ઇઝ ઇક્વલ ટુ, કેમ કે આ જે મેથડ છે સ્ટોર મેથડ, એ આપણે રિટર્ન કરશે ફાઇલ જ્યાં સ્ટોર થઈ છે એનું ફૂલી ક્વોલિફાઈડ અથવા તો એબ્સોલ્યુટ પાથ, એનો આખો એબ્સોલ્યુટ પાથ આપણે એ રિટર્ન કરશે. ઓકે, સો નેમ ઓફ ધી ફાઇલ વિલ બી અ યુનિક આઈડેન્ટિફાયર. ઓકે મિત્રો, હું એક વર્ડની ફાઇલ પીડીએફ ફાઇલ તૈયાર કરું છું આખું આ ફાઇલ અપલોડિંગ ઉપર, એ આજે અથવા કાલે તમને શેર કરીશ. એમાંનું ઘણું બધું હું અહીં તમને ડેમોન્સ્ટ્રેટ કરીશ. એમાં જેટલું મેં ટ્રાય કરેલી છે, તેમાં મેં સમજાવેલું છે, એ બધું આપણે અહીંયા નહીં કરી શકીએ, કેમ કે 3-4 લેક્ચર એના માટે તો જોઈ જાય. બટ જે મેઇન મેઇન છે કન્ટેન્ટ, એ આપણે અહીંયા જોઈ લઈએ છીએ. ઓકે, ફાઇલ વિલ બી સ્ટોર્ડ. ઓકે, લેટ્સ ચેક ઇટ. અત્યારે ફાઇલનું નામ શું બનશે? એક આઈડેન્ટિફાયર. ઓકે, સો લેટ્સ ગો ટુ ધી બ્રાઉઝર એન્ડ યસ અપલોડ ફાઇલ. ઓકે, હવે ફાઇલ સેવ થઈ ગઈ હશે. આપણે ફરી પાછા જઈએ છીએ આપણા પ્રોજેક્ટના ફોલ્ડરમાં. તો વી ફોર યુ ફોલ્ડર છે પ્રોજેક્ટનું, ઇન ધ સ્ટોરેજ ફોલ્ડર એપ પબ્લિક ફોલ્ડર બની ગયું, અને ત્યાં તમે જોઈ શકો છો કે આ ઇમેજ અપલોડ થઈને ત્યાં સ્ટોર પણ થઈ ગઈ છે. પણ એનું નામ શું છે? એક યુનિક નામ છે, યુનિક આઈડેન્ટિફાયર છે કે જે લારવેલ તરફથી આપવામાં આવ્યું છે. ઓકે, આપણે મોટાભાગે તો આપણે એવું કરવું હોય કે ફાઇલ ને આપણે પોતે નામ આપવું છે. બરાબર, જેમ કે આ ફાઇલ અપલોડ થઈ છે પર્ટિક્યુલર ક્લાયન્ટ માટે, જેમ કે મેં યુઝર નેમ ઇનપુટ કર્યું હતું ચિરાગ, તો સપોઝ કે ચિરાગનો જે ફોટો છે એ ચિરાગના નામથી સેવ થાય, અથવા એમાં પાછળ કંઈ એક્સટેન્શન લગાડીને સેવ કરવું હોય આપણે, તો ચિરાગ જે ક્લાયન્ટ છે ફોર એક્ઝામ્પલ, એ એનું નેમ આપણે ઇનપુટ કરે છે કેમાં, TXT નેમ વેરિયેબલ ઇનપુટ એલિમેન્ટમાં. તો આપણે અહીંયા શું કરશું, એક વેરિયેબલ લઈ લઈએ અહીંયા ડોલર યુઝર ઇઝ ઇક્વલ ટુ ડોલર રિક્વેસ્ટ ઇનપુટ અને TXT નેમ. ઓકે, નાવ લેટ અસ જસ્ટ પ્રિન્ટ બોથ ધીસ થિંગ્સ હિયર. ઇકો યુઝર ઇક્વલ ટુ ડોલર યુઝર એન્ડ ઇકો પાથ ઇક્વલ ટુ ડોલર પાથ. ઓકે, લેટ્સ ચેક ઇટ.
सी यूजर नू नेम चिराग, स्पेलिंग में मैं भूल करी थी। पाथ पाथ तमे जो पब्लिक फोल्डर एनी अंदर आखू यूनिक आइडेंटिफायर डॉट जेपीईजी। ओके, आ पब्लिक फोल्डर छे ए खास याद रखो, अहीं जे आ पब्लिक फोल्डर छे ए आपणी एप्लिकेशन रूट पब्लिक फोल्डर नहीं, वो अहीं जो अहीं पब्लिक फोल्डर आवेलू छे ने ए पब्लिक फोल्डर नहीं अत्यारे, अत्यारे जे पब्लिक फोल्डर छे ए स्टोरेज नी अंदर आवेलू एप नी अंदर आवेलू पब्लिक फोल्डर छे। ओके, सो लेट्स गो बेक टू दी कोड। आपणे शुं करवुं छे, ए फाइलने चोक्कस नामथी सेव करवी छे। ओके, तो अहींया आपणे स्टोर एज, ओके स्टोर एज पब्लिक, अने त्यां आपणे नाम शुं आपवुं छे, यूजरनुं जे नाम छे ए नाम, अने एमां आपणे कॉन्केट करशुं, डॉट द्वारा कॉन्टेक्ट करशुं, अंडरस्कोर फोटो अथवा प्रोफाइल डॉट जेपीईजी, बराबर, एटले चिराग अंडरस्कोर प्रोफाइल डॉट जेपीईजी। अने हवे नेम ऑफ दी फाइल विल बी एज एंटर्ड ऑर एज मेन्शन्ड बाय अस। ओके, હવે એનું નામ છે એ આપણે જે રાખ્યું છે એ આવશે ફાઇલનું નામ। લેટ્સ ટ્રાય ફ્રેન્ડ્સ, બેક જઈએ છીએ। સી ફાઇલનું પાથ આખો જો, પાથ ઇઝ ઇક્વલ ટુ પબ્લિક સ્લેશ ચિરાગ પ્રોફાઇલ ડોટ જેપીઈજી। ઓકે, અને જો આપણે એને જોવો હોય તો અહીંયા પબ્લિકમાં જઈને જોશું, ચિરાગ પ્રોફાઇલ ડોટ જેપીઈજી। ઓકે, સો આ રીતે આપણે અપલોડ કરી શકીએ। ઓકે, હવે મિત્રો આપણે એવું કરવું છે કે આ જે ફાઇલ અપલોડ થઈ છે, ઓકે આ જે ફાઇલ અપલોડ થઈ છે એને આપણે જો પહેલી વાત તમને અહીંયા જણાવી દઉં કે જે ફાઇલ અપલોડ થઈ એને આપણે સ્ટોર પણ કરી નાખી, જે જગ્યાએ સ્ટોર થઈ છે એનો પાથ પણ આપણે અહીંયા મળી ગયો છે, જો પાથ વેરિયેબલમાં। ઓકે ફાઇન, તો એઝ અ ડેવલપર વોટ વિલ વી ડૂ, વી વિલ સ્ટોર ધ path to that particular file or the image in our in some table of our database। આપણે ભવિષ્યમાં એ આપણે યાદ રહી કે ભાઈ આ જે ક્લાયન્ટ છે ચિરાગ એનો ફોટો આ જગ્યાએ આ નામથી સેવ છે, એ માટે આપણે શું કરવું જોઈએ કે આપણે જનરલી આપણા જે ક્લાયન્ટ્સ છે એના ડેટાને આપણે ટેબલમાં ક્યાંક રાખતા હશું, ત્યાં એક કોલમ આપણે ઇમેજનું પણ અથવા પ્રોફાઇલ પિક્ચરનું પણ રાખી દેવાય, અને ત્યાં આપણે આ એનું પ્રોફાઇલ પિક્ચરનો પાથ આખો સેટ કરી દેવાય। એટલે જ્યારે આપણે એ પર્ટિક્યુલર ક્લાયન્ટનો રેકોર્ડ ફેચ કરીએ તો સાથે આપણે એ પાથ પણ મળે કે જ્યાં એનો ફોટો છે, જેથી કરીને આપણે શો કરી શકીએ જો કરવું હોય તો। એટલે ડેટાબેઝમાં આપણે આ પાથને સ્ટોર કરી શકીએ, પણ અત્યારે આપણે ડેટાબેઝનો ઉપયોગ નથી કરતા, તો જસ્ટ આપણે એવું કરવું છે કે આપણે નેક્સ્ટ પેજમાં જશું અને ત્યાં નેક્સ્ટ પેજમાં જઈ અને જે જગ્યાએ ડિસ્કમાં જે જગ્યાએ આ ઇમેજ સેવ થઈ છે ત્યાંથી એને એક્સેસ કરીને શો કરશું। જનરલી તમે ડેટાબેઝમાંથી એનો પાથ લેશો, પણ અત્યારે પાથ છે એ આપણે એક વેરિયેબલમાં સ્ટોર કરી દીધો છે અને એ વેરિયેબલ બીજા પેજને પાસ કરી દેશું। બાકી જનરલી રિયલ લાઈફમાં શું થશે કે એ બીજા પેજમાં ડેટાબેઝમાંથી આપણે રીડ કરતા હોઈએ, અથવા તો કંટ્રોલરમાં ડેટાબેઝમાંથી રેકોર્ડ ફેચ કરી અને આખો રેકોર્ડ પાસ કરતા હોઈએ, જેને ઇલોકન્ટ કહેવાય લારવેલમાં વેબ વ્યૂ પેજને। ઓકે, તો અહીંયા મિત્રો એક આપણે બીજું એક વેબ પેજ બનાવીએ, ઓકે બ્લેડ પેજ, દેટ ઇઝ સો અપલોડેડ URL, સો અપલોડેડ URL, અને આ પેજમાં છે આપણે સિમ્પલ કોડ લખવો છે આપણો। ઓકે, તો અહીંયા જે કોડ લખ્યો છે આપણે એને જ ત્યાંથી કોપી તો નહીં કરીએ આપણે,
बट लेट अस डू वन थिंग जे शुरुआतनो कोड होय छे કે જેમાં આપણે લિંક્સ અને એ બધું મેન્શન કરતા હોઈએ છીએ એને આપણે અહીંયાથી કોપી કરી લઈએ આટલું ઓકે એન્ડ નાવ સો અપલોડેડ ફાઇલ નાવ ટાઇટલ we have given title file upload demo that is good then meta characters at utf-8 viewport content initial scale 1 now bootstrap coding that is link script etc then head tag is over after that we are displaying uploaded picture of some name હવે અહીંયા આપણે એક શું કરશું આપણો જે કંટ્રોલર છે બરાબર આ આપણું જે પેજ છે એનું નામ છે સો અપલોડેડ ફાઇલ એ સો અપલોડેડ ફાઇલને આપણે અહીંયાથી કંટ્રોલરમાંથી ડિસ્પ્લે કરવું છે એટલે રિટર્ન વ્યૂ સો અપલોડેડ ફાઇલ ઓકે અને સાથે આપણે પેલું નામ પણ પાસ કરવું છે ક્લાયન્ટનું કેમ કે ક્લાયન્ટનું નામ આપણે પાથ પાસ કરવાની જરૂર નથી મિત્રો અહીંયા એટલા માટે કે જે ફાઇલનું નામ છે ને એ નામ આપણે ક્લાયન્ટના નામ ઉપરથી જ રાખ્યું છે તો જો આપણે ક્લાયન્ટનું નામ પાસ કરી દેશું ને તો પણ ચાલશે બાકી બંને વસ્તુ પાસ કરવી હોય તો એ પણ કરી શકીએ આપણે બટ રાઇટ નાવ આપણે શું કરશું વિથ કી આપીએ છીએ આપણે યુઝર નેમ આપીએ કી ઓકે અને અહીંયા આપણે લખશું યુઝર ખાલી ઓકે એટલે યુઝર જે છે જે નામ ઇનપુટ થયું છે એ અહીંયા પાસ થશે અને આપને ખબર છે કે ફોટો છે એ યુઝરનું નામ અંડરસ્કોર પ્રોફાઇલ ડોટ jpeg છે ઓકે ફાઇન ગુડ લેટ્સ મૂવ ટુ ધી વ્યૂ પેજ ડિસ્પ્લેઇંગ અપલોડેડ પિક્ચર ઓફ અહીંયા આપણે ક્લાયન્ટનું નામ લખીએ શું નામ છે ડોલર યુઝર નેમ ઓકે અને એ ક્લાયન્ટનો ફોટો ડિસ્પ્લે કરવા માટે ઇમેજ SRC ઇક્વલ ટુ ઇમેજ જે છે ઇમેજનું નામ ફૂલ્લી ક્વોલિફાઇડ પાથ એનો ઇમેજનો એ કેવો છે આપણે કામ કરીએ અહીંયા એક PHP નો કોડ લખી નાખીએ ઓકે અને ત્યાં આપણે એક ઇમેજ વેરિયેબલ લઈએ ઓકે then image equal to file kya che friends public and slash enu naam shu che username etle apne concat karshu dollar username પાછું આપણે એમાં કોનકેટ કરીએ ડોટ અંડરસ્કોર પ્રોફાઇલ ડોટ jpeg બરાબર ને યુઝર નેમ એટલે કે જે નામ ઇનપુટ થયું છે એ આગળ આપણે પાથ લખ્યો પબ્લિક એમાં કોનકેટ કર્યું એમાં આપણે કોનકેટ કર્યું છે ડોટ યુઝરનેમ અને ત્યારબાદ આપણે પાછું કોનકેટ કર્યું પ્રોફાઇલ ડોટ jpeg હવે અહીંયા જ્યાં આપણે ઇમેજ સોર્સ છે ત્યાં આપણે શું લખશું ડાયરેક્ટ ઇમેજ વેરિયેબલ કેમ કે ઇમેજ વેરિયેબલમાં આપણે એ ઇમેજનો આખો પાથ ફૂલી ક્વોલિફાઇડ પાથ અહીંયા સ્ટોર કરી દીધો છે ઓકે ઇમેજ સોર્સ ઇક્વલ ટુ this and class equal to આ બૂટસ્ટ્રેપનો ક્લાસ છે આપણે જોવું હોય તો આપણે ગૂગલમાં લખી શકીએ
W3 સ્કૂલ્સમાં જઈએ તો વધારે સારું, ત્યાંથી ઉત્તમ સોર્સ મળી રહી છે. અલગ અલગ પ્રકારની ઇમેજીસ આપણે ત્યાં શો કરી શકીએ છીએ. ક્લાસ ઇમેજ રાઉન્ડેડ, ઓકે. આપણે શું લખ્યું છે અહીંયા? ખાલી રાઉન્ડેડ, ત્યાં શું આવશે? IMG રાઉન્ડેડ એન્ડ અલ્ટરનેટ ટેક્સ્ટ. અલ્ટરનેટ ઇઝ ઇક્વલ ટુ નો ઇમેજ. એવા કેસમાં કે જ્યારે ઇમેજ ન મળે તો આ આવી જાય. ઓકે, લેટ અસ ટ્રાય. ગો બેક ટુ ધી બ્રાઉઝર. ગો બેક. ડિસ્પ્લેઇંગ અપલોડેડ પિક્ચર ઓફ ચિરાગ. નામ તો બરાબર આવી ગયું. ઓકે, પછી આ જે યુઝર ઇક્વલ ટુ ચિરાગ ને પાથ ઇક્વલ ટુ ધીસ, એ તો કંટ્રોલરમાંથી આવ્યું છે. ઓકે, પણ જોવાની વાત શું છે મિત્રો? અહીંયા આપણે નો ઇમેજ મળ્યું, એનો મતલબ કે ઇમેજ સ્ટોર તો થઈ ગઈ છે. ઓકે, પણ આપણે ક્યાંક ભૂલ કરી છે પાથ લખવામાં. તો આપણે શું કરવાનું? પાછા જઈએ, એક કામ કરીએ, ઇમેજ વેરિયેબલમાં જે પાથ આવે છે એને આપણે ડિસ્પ્લે કરી દઈએ. ઓકે, તો સારું રહેશે. BR એન્ડ ઇમેજ ઇક્વલ ટુ ડોલર ઇમેજ. ઓકે, લેટ્સ ગો બેક ટુ ધી બ્રાઉઝર. સી, ઇમેજમાં શું આવે છે? public/chiragprofile.jpeg. પણ પાછું નો ઇમેજ આવે છે. પાથ તો બરાબર આવે છે. ચલો ને આપણે એવું કરીએ કે /storage લખીને જોઈએ, કેમકે સ્ટોરેજ ફોલ્ડરમાં આવેલું છે ને, એટલે આપણે અહીંયા સ્ટોરેજ /app/public. બરાબર ને? હવે પાથ બરાબર છે આપણો. હવે આપણે ટ્રાય કરીએ ફ્રેન્ડ્સ પાછા બ્રાઉઝરમાં જઈને. હવે જો પાથ શું આવ્યો? સ્ટોરેજ એપ પબ્લિક ચિરાગ પ્રોફાઇલ .jpeg. પણ ડિસ્પ્લે નથી થતું. આ સ્ટોરેજ ફોલ્ડર છે આપણા રૂટમાં જ. સ્ટોરેજ ફોલ્ડર છે એ આપણું રૂટમાં જ છે ને, એપ્લિકેશન રૂટમાં જ. એટલે કે ડાયરેક્ટ આપણા પ્રોજેક્ટના ફોલ્ડરની અંદર જ આવેલું છે સ્ટોરેજ એટ રૂટ. સ્ટીલ ઇટ ઇઝ નોટ શોઈંગ. ઓકે, સો ફ્રેન્ડ્સ, એ શો નથી થતું તો એના માટેનું યોગ્ય કારણ છે, એ તમને હું સમજાવી દઉં. કે મિત્રો, આ જે ફાઇલ આપણે સ્ટોર કરી છે એ એપ ફોલ્ડર, કે જે સ્ટોરેજ ફોલ્ડરની અંદર આવેલું છે, સ્ટોરેજની અંદર એપ ફોલ્ડર, એની અંદર પબ્લિક ફોલ્ડર બન્યું છે અને ત્યાં આ ફાઇલ સેવ થઈ છે. પણ કેવું થાય મિત્રો કે આ જે લોકેશન છે ઇટ ઇઝ નોટ એક્સેસિબલ બાય એવરીવન. ઓકે, આપણી એપ્લિકેશનમાં પણ એ જગ્યાને આપણે એક્સેસ કરવી હોય તો આપણે ડાયરેક્ટલી નથી કરી શકતા. પબ્લિક ફોલ્ડર છે ને આપણી એપ્લિકેશનમાં, જે રૂટ પબ્લિક ફોલ્ડર, ધીસ વન, અહીંયા જે આવેલું છે એને આપણે એક્સેસ કરીએ છીએ, કરી શકીએ છીએ. બટ સ્ટોરેજ ફોલ્ડરની અંદર આવેલી વસ્તુઓ આપણે એક્સેસ કરી શકતા નથી. આપણો ફોટો સ્ટોર થાય છે ત્યાં બાય ડિફોલ્ટ. તો હવે શું કરવું? તો મિત્રો, અહીંયા એક વસ્તુ કરવાની હોય છે કે જે આપણે કરી નથી. જ્યારે આ રીતે આપણે એપ સ્ટોરેજ એપમાં આપણા અપલોડ્સ
સ્ટોર કરીએ જે તે ફોલ્ડરમાં, જે પણ ફોલ્ડર હોય, બરાબર. પછી એને લિંક કરાવવા પડે. લિંક એટલે શું? તો કે ભલે એ બધા અપલોડ્સ સ્ટોરેજમાં ગયા છે એપની અંદર, પણ એનું કનેક્શન એક આપણે આપી દઈએ અહીંયા બારોબાર પબ્લિક ફોલ્ડરમાં. કયા ફોલ્ડરમાં? પબ્લિક ફોલ્ડરમાં, અહીંયા. એટલે અહીંયા જે પણ અપલોડ સ્ટોર થાય આપણું, એની એક કોપી અહીંયા પણ થાય. અહીંયા થાય એટલે અહીંથી આપણે એને એક્સેસ કરી શકશું. ખ્યાલ આવે છે? એટલે એવી જે લિંક ક્રિએટ કરીએ આપણે, એને સિમ્બોલિક લિંક કહેવાય. શું કહેવાય? સિમ્બોલિક લિંક. અને એ સિમ્બોલિક લિંક ક્રિએટ કરવા માટે એક આર્ટિઝન કમાન્ડ છે કે જે આપણે ઇશ્યુ કરવો પડે. સ્ટોરેજ ડેશ સ્ટોરેજ કોલન લિંક, એટલે લિંક્સ ક્રિએટ થાય. પણ કોના માટે લિંક ક્રિએટ થાય, કઈ લિંક ક્રિએટ થાય? તો એ હું તમને જવાબ આપું કે અહીંયા આપણા પેકેજમાં, આપણા ફોલ્ડરમાં કન્ફિગ નામનું એક ફોલ્ડર છે. એની અંદર ફાઇલ સિસ્ટમ્સ ડોટ પીએચપી નામની ફાઇલ છે કે જેમાં આપણા પ્રોજેક્ટનું આખું ફાઇલ કન્ફિગરેશન આવેલું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ડિફોલ્ટ ફાઇલ સિસ્ટમ ડિસ્ક. તમને યાદ હશે પ્રથમ દિવસે જ્યારે થિયોરી ડિસ્કસ કરી તો સ્ટોર, સ્ટોર એસ, સ્ટોર પબ્લિકલી એસ, એ બધામાં એક ડિફોલ્ટ ડિસ્ક નામનું એક આર્ગ્યુમેન્ટ હતી. એ શું કહે છે ખબર છે? કે ડિફોલ્ટ ડિસ્ક એટલે શું? કે તમારે આ ફાઇલને કઈ ડિસ્કમાં સ્ટોર કરવી, એટલે કે તમારી લોકલ ડ્રાઈવ, એટલે કે જે પીસીમાં તમે ટેસ્ટિંગ કરી રહ્યા છો ત્યાં, કે કોઈ વેબ સર્વરમાં, કે કોઈ વેબ સર્વિસમાં, જેમ કે એમેઝોન S3. તો ડિફોલ્ટ અત્યારે જે છે ને એની વેલ્યુ એ શું છે? લોકલ. એટલે કે જ્યારે આપણે ડિસ્ક મેન્શન ન કરીએ, આપણે અત્યારે ડિસ્ક મેન્શન નથી કરી, જો આપણે ડિસ્ક મેન્શન ન કરીએ તો બાય ડિફોલ્ટ એ શું લે છે? લોકલ, લોકલ ફાઇલ સિસ્ટમ, એટલે કે સેમ પીસીની. ઓકે, ક્લાઉડ માટેની કઈ છે સિસ્ટમ? S3, દેટ ઇઝ એમેઝોન ક્લાઉડ. ઓકે, ત્યારબાદ જે ડિસ્ક છે એ આ મુજબ, એટલે કે જે થર્ડ આર્ગ્યુમેન્ટ હું તમને કહું ડિફોલ્ટ ડિસ્ક, એના માટેની વેલ્યુ, જે પોસિબલ વેલ્યુઝ છે એ શું છે? લોકલ, પબ્લિક અને S3. લોકલ બાય ડિફોલ્ટ છે જ ત્યાં, આપણે લખતા નથી, પણ અત્યારે લોકલ જ છે. એટલે જ જો તમે અહીંયા લખ્યું છે, એના ડ્રાઈવર ક્યાં છે? લોકલ, એ ઉપર લખેલા જ છે. ઓકે, રૂટ ક્યાં છે એનું? તો કે જો એનો સ્ટોરેજ પાથ કયો આપ્યો? એપ. સ્ટોરેજ પાથ શું આપ્યો એનો? એપ. પછી પબ્લિક, જો પબ્લિક ડિસ્ક હોય તો એના ડ્રાઈવર પણ લોકલ જ છે. એનું રૂટ એપ પબ્લિક. એનું રૂટ શું છે? એપ પબ્લિક. અને એ કઈ જગ્યાએ? એનો URL શું? સ્લેશ સ્ટોરેજ. URL શું છે એનો? સ્લેશ સ્ટોરેજ. અને વિઝિબિલિટી એની છે પબ્લિક. વિઝિબિલિટી પબ્લિક એટલે શું? વિઝિબિલિટી બે પ્રકારની હોય, પ્રાઇવેટ અને પબ્લિક. જો વિઝિબિલિટી પબ્લિક હોય તો બ્રાઉઝર દ્વારા એ ફાઇલ ડાયરેક્ટલી એક્સેસ થઈ શકે, પણ જો વિઝિબિલિટી પ્રાઇવેટ હોય તો બ્રાઉઝર દ્વારા ડાયરેક્ટ એક્સેસ ના થઈ શકે, બટ આપણા પ્રોજેક્ટમાં આપણે ક્યાંય પણ એ ફાઇલને એક્સેસ કરી શકીએ. ઓકે, પણ તમને જણાવી દઉં કે વિઝિબિલિટીની અસર તમે જો ટેસ્ટિંગ કરો તો તમને ક્યારે જોવા મળે? જ્યારે તમે તમારી એપ્લિકેશનને ક્યાંય બીજા સર્વર ઉપર ડિપ્લોય કરશો, વેબ સર્વર અથવા S3નો ઉપયોગ કરો. તો અત્યારે જ્યારે લોકલ સર્વરમાં આપણે ચેક કરીએ છીએ તો પબ્લિક અને પ્રાઇવેટ બે સરખું જ રહેશે, બરાબર. આ પબ્લિક તમારે બનાવવું હોય, મીન્સ વિઝિબિલિટી પબ્લિક રાખવી હોય, તો છેલ્લી બે મેથડ છે ને, સ્ટોર પબ્લિકલી અને સ્ટોર પબ્લિકલી એઝ, એ બંને મેથડ એના માટે છે, વિઝિબિલિટી પબ્લિક રાખવા માટે, એટલે કે ક્યાંય પણ એ ફાઇલ એક્સેસ થઈ શકે. પણ અત્યારે એવું જ છે, બાય ડિફોલ્ટ પબ્લિક જ છે, બીકોઝ કે લોકલ ડ્રાઈવમાં પબ્લિક પ્રાઇવેટ જેવું અલગ અલગ કશું છે નહીં. પણ તમે જ્યારે કંઈ ડિપ્લોય કરો ક્યાંય પણ, તો તમને એની અસર જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે તમારે નોંધ કરવા જેવી વાત છે એ શું છે? કે તમારી જે ડ્રાઈવ છે એ એપ પબ્લિક છે. છે અત્યારે આપણો જે ફોટો છે ક્યાં સ્ટોર થયો છે? સ્ટોરેજ ફોલ્ડરમાં, એપ ફોલ્ડરમાં, પબ્લિક ફોલ્ડરની અંદર. અને એના માટેનો URL શું છે? આખા એપ પબ્લિક માટેનો URL સ્ટોરેજ. URL શું છે? સ્ટોરેજ. અને ફરી પાછા જો તમે નીચે આવો તો અહીંયા સિમ્બોલિક લિંક્સ ડિફાઇન થયેલી છે. સિમ્બોલિક લિંક્સ અહીંયા આપણે આ એરે છે આખો. આપણે આનાથી વધારે પણ બીજી લિંક્સ અહીંયા ડિફાઇન કરી શકીએ, પણ બાય ડિફોલ્ટ અત્યારે ઓલરેડી આ અત્યારે લખાયેલી છે. પબ્લિક પાથ, કયો પાથ? સ્ટોરેજ. આપણો ડેટા, આપણી ફાઇલ કયા ફોલ્ડરમાં સ્ટોર થઈ છે? સ્ટોરેજમાં. ઓકે, સ્ટોરેજ. એનો પાથ શું છે? એપ પબ્લિક. સ્ટોરેજની અંદર એપ પબ્લિક. એટલે URL શું લખવાનું છે આપણે આ સ્ટોરેજ માટે?
स्लेश स्टोरेज अने खाली आपणे ज्यारे स्लेश स्टोरेज लखीए छीए तो ए कयो पाथ गणाय छे एप पब्लिक એટલે અત્યારે જે અહીંયા આપણે પાથ જોઈએ છીએ અહીંયા જે પાથ આવે છે દેખાય છે એપ પબ્લિક એપ પબ્લિક એ એપ પબ્લિકની જગ્યાએ આપણે શું લખવાનું ખાલી સ્ટોરેજ શું લખવાનું ખાલી સ્ટોરેજ પણ એ ક્યારે લખી શકીએ આપણે જ્યારે આપણે આ લિંક્સ ક્રિએટ કરી હોય ત્યારે આમાં લખવાથી લિંક ક્રિએટ ન થઈ જાય અત્યારે આ લિંક્સ આ ફાઇલમાં લખાયેલી છે પણ એ ક્રિએટ નથી થઈ क्रिएट करवा माटे आपणे कमांड आपवो पड़से मित्रों डॉस प्रॉम्प्ट में जईने कमांड आपीशुं अहींया सौ प्रथम आपणे जवानुं छे आपणा प्रोजेक्ट में डी ड्राइव सी डी जेम एच टी डॉक्स अने त्यारबाद सी डी वी फॉर यू ओके हवे तमारे कमांड आपवानो छे पीएचपी आर्टिजन स्टोरेज लिंक्स स्टोरेज लिंक स्टोरेज लिंक ओके लिंक हेज बीन कनेक्टेड टू जो अहीं लखेलुं छे કઈ લિંક બની ડી ડ્રાઈવમાં ઝેમ્પમાં એચટી ડોક્સ વી ફોર યુ પબ્લિક હવે જો ડાયરેક્ટ પબ્લિક ફોલ્ડર આવી ગયું છે જે રૂટમાં આપણું પબ્લિક ફોલ્ડર છે ને ત્યાં લિંક ક્રિએટ થઈ એ પબ્લિક ફોલ્ડરની અંદર સ્ટોરેજ ફોલ્ડર બન્યું હમણાં જોઈએ આપણે બની ગયું હશે પબ્લિક ફોલ્ડરની અંદર સ્ટોરેજ ફોલ્ડર બન્યું છે અને ત્યાં કોણ એ ફોલ્ડરને કોની સાથે કનેક્ટ કરવામાં આવ્યું છે ડી ઝેમ્પ એચટી ડોક્સ વી ફોર યુ સ્ટોરેજ એપ પબ્લિક એટલે જે સ્ટોરેજ ફોલ્ડર છે એની અંદર એપ ફોલ્ડર એની અંદર જે પબ્લિક ફોલ્ડર છે એને ડાયરેક્ટ લિંક કરી દીધું છે સ્ટોરેજ ફોલ્ડર સાથે કયા ફોલ્ડર સાથે સ્ટોરેજ લેટ સી અહીંયા સ્ટોરેજ ફોલ્ડરની અંદર આપણા એપ ફોલ્ડરમાં જે પબ્લિક ફોલ્ડર છે કે જેમાં અત્યારે ત્રણ ઇમેજ છે આ ફોલ્ડર આખું લિંક થઈ ગયું છે અત્યારે કઈ જગ્યાએ પબ્લિક ફોલ્ડરમાં દેખાય છે આ સ્ટોરેજની લિંક ક્રિએટ થઈ ગઈ આ જે ફોલ્ડર અહીંયા બન્યું છે એ લિંક થઈ ગઈ છે એને ઓપન કરીએ આ ત્રણ ફોટો કે જે ત્યાં છે એ ત્રણેય ફોટોઝ અહીંયા આવી ગયા છે એટલે લિંક થઈ ગયા ઓકે અને લિંક ક્રિએટ શું કરી છે આપણે એ અહીં ફાઇલ સિસ્ટમ્સ ડોટ પીએચપીમાં જે છે એ વસ્તુ શું છે અહીંયા તો કે સ્લેશ સ્ટોરેજ આપણે વાત થઈ હમણાં ખાલી સ્લેશ સ્ટોરેજ આ રીતે સિમ્બોલિક લિંક ક્રિએટ કર્યા પછી તમારે લોકોએ જે યુઆરએલ છે અહીંયા એ શું આપવાનું ખાલી સ્ટોરેજ કેમ કે હવે પબ્લિક ફોલ્ડરમાં આપણું સ્ટોરેજ ફોલ્ડર આવી ગયું છે ઓકે અને એની અંદર યુઝર પ્રોફાઇલ ડોટ જેપીઈજી યુઝર નેમ ડોટ અંડરસ્કોર પ્રોફાઇલ ડોટ જેપીઈજી નામની ફાઇલ છે એટલે હવે જે ઇમેજનો યુઆરએલ બનશે આવો બનશે સ્ટોરેજ યુઝરનેમ અંડરસ્કોર પ્રોફાઇલ ડોટ જેપીઈજી ઓકે સો આને હવે આપણે ટેસ્ટ કરીશું સેવ કરીને સી ફોટો સ્ટોરેજમાંથી આવ્યો છે અત્યારે આ ફોટો જે છે એ સ્ટોરેજમાં આપણે સ્ટોર પણ કરાવી નાખ્યો અને ત્યાંથી આપણે ડાયરેક્ટ એને પાછો એક્સેસ પણ કર્યો આ જ વસ્તુ આપણે કરવાની થાય ચાહે ડેટા બેઝમાં હોય કે ડાયરેક્ટલી હોય જો ડેટાબેઝ યુઝ કર્યો હોત તો આપણે આ પાથ ડેટાબેઝમાંથી રીડ કરત અત્યારે આપણે આ પાથ ડાયરેક્ટલી બનાવી લીધો બીકોઝ આપણને ખબર છે પણ ડેટાબેઝમાં પાથ હોય ત્યાંથી પણ આપણે એક્સેસ કરીને અહીંયા સ્ટોર કરી શકીએ પણ જો મિત્રો આપણે પહેલું કર્યું હોત આ રીત પહેલાં બધાને પૂછી લઉં કે ભાઈ સમજાણું છે બધાને ભાઈ બધાને સમજાણું મિત્રો આજનો વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ બરાબર આટલું સમજાઈ ગયું હોય તો હું આગળ વધું
एनीबडी एनी डाउट्स? मित्रों आ वस्तु तब जैसे जाते ट्राय करशो तो तमने वधारे क्लियर थशे। मेकेनिज्म एवं कहीं अघरू के कन्फ्यूजन ऊभू करे एवं छे ज नहीं। सीम्बोलिक लिंक एक ज वक्त क्रिएट करवानी छे अने तमे एक बे वक्त क्रिएट करशो एटले तमने ख्याल आवी जशे कि केवी केवी सीम्बोलिक लिंक हजी हूँ एड करी शकूँ तो सारूँ अथवा करूँ तो सारूँ अने कई रीते करवी जोईए मारे अने केटली केटली करवी जोईए। एक करता वधारे पण सीम्बोलिक लिंक्स आपणे क्रिएट करी शकीए। मित्रों अहींया एक बीजी वात कही दऊं, तमने कोईने डाउट्स नथी तो पछी हवे आपणे पाछा जईए त्यां। सी જ્યારે આપણે સિમ્બોલિક લિંક ક્રિએટ કરી લીધી છે તો આપણી પાસે એક મેથડ છે એસેટ મેથડ, બરાબર, જે આપણે કોઈ પર્ટિક્યુલર, હવે આ જે ઇમેજ આપણે અપલોડ કરીને સ્ટોર કરી એ આપણા પ્રોજેક્ટનું એક એસેટ બની ગયું છે, એનો URL આખો જોતો હોય તો આપણે એસેટ મેથડથી મળી જાય એસેટ। ત્યાં આ જ વસ્તુ આપણે ત્યાં લખવાની છે, સ્ટોરેજ યુઝરનેમ પ્રોફાઇલ ડોટ jpeg। આપણે ડિસ્પ્લે કરાવીએ કે આ મેથડ આપણે રિટર્ન શું કરે છે। ઓકે ચલો, ફરી પાછા બ્રાઉઝરમાં આપણે જઈએ, ચેક કરીએ કે એ મેથડ એસેટ મેથડ આપણે શું આપે છે। સી એસેટ મેથડે જો મિત્રો આખો URL આપ્યો છે, દેખાય છે, લોકલ હોસ્ટ વી ફોર યુ પબ્લિક સ્ટોરેજ ચિરાગ પ્રોફાઇલ ડોટ jpeg, આખો URL એ ઇમેજ સુધી પહોંચવાનો આખો URL જે આપણે ક્યાંક લિંકમાં પણ યુઝ કરી શકીએ। ઓકે સો ફ્રેન્ડ્સ, આ આપણે નામ આપીને સ્ટોર કર્યું, બરાબર। હવે સપોઝ કે અહીંયા આપણે વાત કરીએ કે જો આપણે આ પ્રમાણે ફાઇલને નામ ન આપ્યું હોત, બરાબર, આ રીતે જે ફાઇલને આપણે નામ આપ્યું છે એ રીતે નામ ન આપીએ અને જેમ પહેલાં આપણે કર્યું હતું સ્ટોર ખાલી સ્ટોર, તો શું થાય? ફાઇલનું નામ તો ડિફોલ્ટ આવવાનું છે, ફાઇલનું નામ એટલે કે ડિફોલ્ટ નહીં આવે બટ યુનિક આઇડેન્ટિફાયર આવશે। અને હવે એ આપણે નેક્સ્ટ પેજમાં ડિસ્પ્લે કરાવવું હોય, એ નામ આપણે નેક્સ્ટ પેજમાં ડિસ્પ્લે કરાવવું હોય તો આપણે શું કરવું પડે? અહીંયા એ પાથ જ આખો પાસ કરાવવો પડે, કેમ કે આપણે એ ફાઇલનું નામ ખબર નથી। અહીંયા જ્યારે આપણે નામ આપણી રીતે આપતા હતા તો આપણે ખબર હતી કે યુઝરનું નામ છે, એમાં પાછળ આપણે પ્રોફાઇલ ડોટ jpg લગાડીને ફોટો સેવ કર્યો છે, પણ હવે આપણે એ પાથ ખબર નથી તો આપણે એવું કરી શકીએ અહીંયા કે ભાઈ પાથ પાસ કરી દઈએ, આખો પાથ એટલે કે એ ઇમેજનો પાથ, અને પછી શું કરીશું, સો અપલોડેડમાં જઈ અને હવે આપણી પાસે યુઝર નેમ તો છે નહીં, બરાબર, અહીંયા પાથ લખવાથી કોઈ ફાયદો નથી બીકોઝ કે આ ડિસ્પ્લેઇંગ આપણું વાક્ય છે એને અનુરૂપ નથી, એટલે આપણે અત્યારે અહીંયા એ લખતા નથી, બરાબર, રહેવા દઈએ છીએ। હવે ઇમેજ જ્યાં છે આપણી, આ ઇમેજ, બરાબર, એ શું થઈ જશે? હવે સ્ટોરેજ .slash path। ઓકે પછી આપણે ઇમેજને ડિસ્પ્લે કરીએ છીએ, આ ઇકો સ્ટેટમેન્ટ કાઢી નાખીએ છીએ આપણે, એની જરૂર નથી, એને પણ કમેન્ટ આપી દઈએ છીએ, એટલે ઇમેજ વેરિયેબલની વેલ્યુ આપણે ડિસ્પ્લે કરીએ છીએ। ઇમેજમાં શું આપણે નાખ્યું છે? સ્ટોરેજ સ્લેશ પાથ, એ પાથમાં શું આવ્યું હશે? ફાઇલ જે સ્ટોર થઈ છે પબ્લિક ફોલ્ડરમાં એનું જે યુનિક આઇડેન્ટિફાયર નેમ છે અને એ આખો પાથ છે એ આખું પાથ વેરિયેબલમાં આવી જશે। હવે અહીંયાથી આપણે એને ડિસ્પ્લે કરવું છે, ઓકે, આ રીતે સેમ કોડિંગ,
चेन्ज क्या करो आपणे अहींया जे यूजर नेम ने प्रोफाइल डॉट जेपीजी हतो एना बदले पाथ आखो लखी नाख्यो। हवे आपणे आने टेस्ट करीशुं। नो इमेज देखाय छे मित्रों, नो इमेज आखो पाथ तो मळी गयो, अहींया पाथ आखो मळी गयो छे फाइलनो। जो फाइलनुं नाम लांबू लांबू छे एमां छेल्ले 6CU एवुं आवतुं हशे स्टोरेजमां, आयु 6CU। फोटो छे पण खरा, पण अहींया लखायेलुं शुं छे? स्टोरेज पब्लिक स्लेश, જ્યારે કે અહીંયા પબ્લિક ફોલ્ડરમાં સ્ટોરેજ ફોલ્ડરની અંદર ડાયરેક્ટલી જ ફોટો આવેલો છે, બરાબર। પણ URL જે જનરેટ થયું છે, જે આપણે ત્યાં યુઝ કર્યું છે URL, ઓકે, એ કેવું આવ્યું છે? સ્ટોરેજની અંદર પબ્લિક। હવે સ્ટોરેજની અંદર પબ્લિક ફોલ્ડર તો છે નહીં, તો શું કરવું મિત્રો? તો આ કેસમાં જો તમારે આ કોડને રન કરવો હોય, એટલે કે ફાઇલ શો કરાવી હોય, તો જે સિમ્બોલિક લિંક ક્રિએટ કરી છે એમાં ફેરફાર કરવો પડશે। અહીંયા મિત્રો સિમ્બોલિક લિંક જે ક્રિએટ થઈ છે એ કેવું છે કે સ્ટોરેજ ફોલ્ડરમાં આવેલું એપ ફોલ્ડર, એની અંદર આવેલું પબ્લિક ફોલ્ડર, એ ડાયરેક્ટ એટલા ભાગને પબ્લિક ફોલ્ડરને આપણે અહીંયા સ્ટોરેજ સાથે લિંક કરાવ્યું છે, સ્ટોરેજ ફોલ્ડર સાથે। એટલે પબ્લિકની અંદર જે કંઈ પણ છે એ અહીંયા સ્ટોરેજમાં આવી ગયું, બરાબર। પણ અહીંયા તો URL જે જનરેટ થાય છે એ શું છે? પબ્લિક વચ્ચે આવી જાય છે, એટલે આપણે કરવું શું જોઈએ કે પબ્લિકની અંદર જે ભાગ છે એ જ ડાયરેક્ટ સ્ટોરેજમાં આવી જવો જોઈએ। અહીંયા જે છે આપણું આ સ્ટોરેજ, બરાબર, તો એના માટે શું કરવાનું આપણે? અહીંયા આ જે મિત્રો સિમ્બોલિક લિંક્સ ક્રિએટ કરી હતી ને આપણે, એ સિમ્બોલિક લિંક પાછી ક્રિએટ કરવી પડશે આપણે, કેમ કે પબ્લિક પહેલું એમાં વચ્ચે આવે છે એટલા માટે। તો એના માટે શું કરવું? જો અહીંયા પબ્લિક પાથ સ્ટોરેજ, સ્ટોરેજ જે ફોલ્ડર છે એને આપણે પાથ કેનો આપ્યો છે? એપ પબ્લિકનો। એટલે શું થાય છે કે એ પબ્લિક વચ્ચે એમાં URLમાં આવે છે, આપણે એને આ એપ અહીંથી કાઢી નાખીએ, ડાયરેક્ટ એપ આપી દઈએ, બરાબર। આ રીતે ચેન્જ કરી, સેવ કરી અને આપણે એને હવે આર્ટિઝન કમાન્ડ સ્ટોરેજ લિંક આપીને રન કરશું। પણ જો આપણે એને રન કરશું, આર્ટિઝન કમાન્ડ આપણે અહીંયા રન કરશું, તો શું થશે ખબર છે? લિંક તો ક્રિએટ થયેલી છે એવું કહેશે આપણે, શું કહેશે? લિંક ઓલરેડી ક્રિએટેડ। જો ટ્રાય કરીએ આપણે, લિંક ઓલરેડી એક્ઝિસ્ટ, તો તમારે શું કરવું પડે? જે જૂની લિંક છે એને ડિલીટ કરવી પડે, રિમૂવ કરવી પડે। એવું કેમ કરવું? તો એવું કરવા માટે કોઈ કમાન્ડ નથી મિત્રો, તમારે શું કરવાનું? પબ્લિક ફોલ્ડરમાં જવાનું અને ત્યાં જે સ્ટોરેજ નામનું ફોલ્ડર બન્યું છે એને ડિલીટ કરી નાખવાનું। આ ફોલ્ડરને ડિલીટ કરો એટલે લિંક ક્રિએટ, લિંક ડિલીટ થઈ જાય, હવે તમે પાછી એને ક્રિએટ કરી શકો। હવે જો, હવે જે અહીંયા મેસેજ આવ્યો છે ફ્રેન્ડ્સ, હવે જે અહીંયા મેસેજ આવ્યો છે એ શું કહે છે? કોની લિંક કરી છે? બિફોર યુમાં પબ્લિક ફોલ્ડર, એની અંદર સ્ટોરેજ ફોલ્ડરની લિંક કરી છે ઝેમ્પમાં, HT ડોક્સમાં, બિફોર યુમાં સ્ટોરેજમાં એપ। એટલે હવે પબ્લિક અહીંયા જે હતું એ નીકળી ગયું, એટલે હવે પબ્લિક ફાઇલ એ એક્સેસ કરી શકશે। ઓકે, તો અહીંયા જે આપણે લખ્યું છે સ્ટોરેજ, અને આમાં પબ્લિક સાથે આવે જ છે, સો લેટ્સ ગો ટુ ધી બ્રાઉઝર બેક। ઓકે,
सो यू कैन सी हियर के इमेज नो जे यूआरएल आयो शू आयो स्टोरेज पब्लिक एटले पब्लिक पहला पण आवतुं हतुं अने हजु आवे ज छे पण पब्लिक ज्यारे पहला आवतुं हतुं तो एक्चुअली ए स्टोरेज फोल्डर छे आपणुं स्टोरेज फोल्डर एनी अंदर पब्लिक नामनुं फोल्डर एक्सपेक्ट करतुं हतुं ए हवे तमे जो पब्लिक फोल्डर आवी गयुं पहला पब्लिक फोल्डर नहोतुं एटला माटे के आपणे शुं कर्युं हतुं के आ फोल्डर जे छे स्टोरेज फोल्डर के जेने आपणे लिंक आपी छे आ स्टोरेज फोल्डर ने आपणे लिंक आपी हती आ फोल्डरनी एटले आ फोल्डरनी अंदर जेटलू पण हतुं ए बधुं स्टोरेजमां आवी गयुं बराबर बराबर हवे आपणे लिंक बदली नाखी शुं करी के पब्लिकनी लिंक आपवाने बदले आपणे लिंक एपनी आपी एपनी अहीं जोवो तमे आपणे एप सुधी ज राख्युं छे एटले शुं थयुं के एप फोल्डरनी अंदर जे पण छे एप फोल्डरनी अंदर जे पण छे बराबर ए डायरेक्ट क्या वयु गयु एनी लिंक क्रिएट थी गई स्टोरेज में एटले त्यां पब्लिक फोल्डर आवी गयु अने आ यूआरएल में पब्लिक एने जे जोतुं हतुं ए मळी गयु थोड़ुं कॉम्प्लिकेट एटला माटे के आपणे बे रीते ट्राय करी बाकी आ रीत छे जनरली आपणे आवुं यूनिक नाम तो आपणे कंई कामनुं नथी अने कदाच ने आ जे यूनिक आइडेंटिफायर जनरेट थाय छे आ जे यूनिक आइडेंटिफायर नाम तरीके जनरेट थाय छे एने आपणे चलावुं होय तो आपने प्रॉब्लम नथी थवानो आ जे केस अत्यारे मैं डिस्कस करो ई विदाउट डेटाबेस डिस्कस करो पण तमे जो आ जे यूनिक नेम जनरेट थाय छे एने डेटाबेस में स्टोर करी नाखो तो आ बधुं करवानी जरूर पड़शे नहीं केम के डेटाबेस मांथी आपणे डायरेक्ट फेच करी शकशुं पण तमने ध्यान में रही के लिंक्स बदली पण शकाय अलग अलग करी पण शकाय अने एक करता वधारे मूकी पण शकाय आपणी जरूरियात प्रमाणे ओके फ्रेंड्स तो आ सेशन ने आपणे अहींया पूरू करशुं तमने लोकोने डाउट्स न होय तो नेक्स्ट सेशन में पाछा आपणे मळीए छीए थोड़ुंक बाकी छे चर्चा करवानुं तमने तो ए थई जाय एटले आ फाइल अपलोडिंगनुं जे आखुं मेकेनिझम छे ए हुं तमने समजावी शकुं कोईने डाउट्स होय तो पूछी शको छो फ्रेंड्स